જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારી ચેનલ સેકન્ડ ઇનિંગ્સમાં આપ સર્વેનું સ્વાગત છે. ઉનાળો આવે એટલે આપણને કુલ્ફી યાદ આવે. કુલ્ફી એટલે પરંપરાગત ભારતીય આઈસ્ક્રીમ. મુઘલ યુગમાં 16મી સદીમાં કુલ્ફીનો ઉદ્ભવ થયો હતો. એક સમય એવો હતો જ્યારે કુલ્ફીવાળા ઘરે ઘરે વેચવા આવતા હતા. તો ચાલો આપણે તેવો જ આપણો બચપનનો સ્વાદ ખૂબ જ સરળતાથી રીક્રિએટ કરીએ. કેમ કે કુલ્ફી બનાવવું તે બિલકુલ અઘરું કામ નથી. તો ચાલો બધા મારી સાથે ઉનાળા ડેઝર્ટ કુલ્ફી બનાવો.
લાઈફ ઇઝ લાઈક આઈસ્ક્રીમ. લીવ ફુલેસ્ટ ફોર ઇટ મેલ્ટ્સ. તો તમે પણ તમારા ઘરે કુલ્ફી બનાવીને ઉનાળાની મજા માણજો. એક મેસેજ સાથે મારો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. મારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.